હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. હાલમાં જ લુધિયાણાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે ત્યાં હાલમાં જ એક બ્લાસ્ટ થયેલો છે. પંજાબ અત્યારે હાઈ એલર્ટ ઉપર છે અને બ્લાસ્ટની તીવ્રતા કેટલી વધારે છે તમે વિડીયો ઉપરથી અંદાજો લગાડી શકો છો. અહીંયા તો બ્લાસ્ટ છે ખૂબ જ તીવ્ર હતો. અહીંયા પંજાબના લુધિયાણાની કોર્ટના દ્રશ્યો છે તમે જોઈ શકો છો. બ્લાસ્ટ કેટલો તીવ્ર હતો. ઓકે, તો આજના વિડીયોની અંદર આપણે આ સંપૂર્ણ ટોપિક વિશે ડિસ્કસ કરવાના છીએ. તો હાલમાં જ આજે બ્લાસ્ટ થયેલો છે એ પંજાબ રાજ્યની કોર્ટમાં બ્લાસ્ટ થયેલો છે અને આ બ્લાસ્ટ છે કોઈ આતંકવાદી સંગઠન દ્વારા કરવામાં આવેલો છે, પરંતુ હાલમાં હજી સુધી કોઈ રિપોર્ટ કે અહેવાલ આવેલો નથી કે ભાઈ આ બ્લાસ્ટ છે એ કોણે કરેલો છે. ઓકે, તો અત્યારે સુધી આપણને ખબર નથી કે આ બ્લાસ્ટ છે કોણે કરેલો છે, પણ એટલી ખબર છે કે આ બ્લાસ્ટના કારણે અત્યાર સુધીમાં એક વ્યક્તિ છે એનું મૃત્યુ થયેલું છે અને ઘણા લોકો ઘાયલ છે. એપ્રોક્સિમેટલી અત્યારે હું ન્યૂઝના આર્ટિકલ રીડ કરતો હતો તો એપ્રોક્સિમેટલી 4 થી 5 વ્યક્તિઓ ઘાયલ છે એવું બતાવે છે અને એક વ્યક્તિ છે એનું મૃત્યુ થયેલું છે. તો હાલમાં અત્યારે આ આંકડાઓ જાહેર કરેલા છે. ભવિષ્યમાં કદાચ આ આંકડા છે બરાબર વધી પણ શકે છે. અને આજે બ્લાસ્ટ છે એ ક્યાં થયેલો છે? પંજાબ રાજ્યની લુધિયાણા છે ત્યાં લુધિયાણાની જિલ્લાની કોર્ટ છે એમાં આ બ્લાસ્ટ થયેલો છે. ઓકે, તો લુધિયાણા પંજાબનો એક જિલ્લો છે ત્યાં આ બ્લાસ્ટ થયેલો છે અને બ્લાસ્ટ થયા બાદ છે અને ત્યાંના જે મુખ્યમંત્રી છે ચરણજીતસિંહ ચન્ની. ઓકે, પંજાબના મુખ્યમંત્રી કોણ છે? ચરણજીતસિંહ ચન્ની. તો એમણે આ બ્લાસ્ટ થયા બાદ છે જે બ્લાસ્ટને કારણે ઘાયલ થયેલા લોકો છે એની મફત સારવાર અંગે જાહેરાત કરેલી છે. તો આ ચરણજીતસિંહ ચન્નીએ જાહેરાત કરેલી છે, પંજાબના મુખ્યમંત્રી છે. હવે આ જે બ્લાસ્ટ થયેલો છે એ કઈ લોકેશન ઉપર થયેલો છે એ જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આ ભારતની અંદર પંજાબ રાજ્ય છે અને પંજાબ રાજ્ય છે એના કેટલાક જિલ્લાઓને પાકિસ્તાનની બોર્ડર અડે છે. ઓકે, હવે લુધિયાણા છે એ પાકિસ્તાનની બોર્ડર સાથેનો જિલ્લો નથી. લુધિયાણા આવેલું છે પંજાબની એક્ઝેક્ટ વચ્ચોવચ્ચ. ઓકે, તો એકદમ સેન્ટરમાં આવેલું છે લુધિયાણા પંજાબના અને ત્યાં આ બ્લાસ્ટ થયેલો જોવા મળે છે. પંજાબની જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે, ઓકે, ત્યાં આ બ્લાસ્ટ થયો છે. અગાઉ ભૂતકાળની અંદર પંજાબમાં આતંકવાદી હુમલાઓ પણ થયેલા છે તો એની પણ ચર્ચા કરીએ. 2015 થી આપણે વાત કરીએ તો છેલ્લા 5 કે 6 વર્ષની અંદર છે પંજાબની અંદર 3 થી 4 આતંકવાદી હુમલાઓ થયેલા છે. એમાં સૌથી પહેલી વાત કરું 2015 ની અંદર ગુરદાસપુરમાં થયેલો આતંકવાદી હુમલો. તો ગુરદાસપુર છે પંજાબનું એક જિલ્લો જ છે. અહીં તમે જોઈ શકો છો આ પાકિસ્તાનની સાથે બોર્ડર ધરાવે છે ગુરદાસપુર જિલ્લો અને ત્યાં આતંકવાદીઓ છે બરાબર એને પંજાબના ગુરદાસપુરના એક પોલીસ સ્ટેશન ઉપર હુમલો કરેલો હતો અને આ હુમલાની તમામ જવાબદારીઓ છે લશ્કરે તોયબાએ લીધેલી હતી. આ એક પાકિસ્તાની સંગઠન છે લશ્કરે તોયબા, તો એણે આની જવાબદારી લીધેલી હતી. એ પછી 2016માં કેટલાક આતંકવાદીઓ છે બોર્ડર ક્રોસ કરીને પઠાનકોટની અંદર આતંકવાદી હુમલો કર્યો હતો. તો પઠાનકોટ ક્યાં છે એ પણ તમને મેપમાં બતાવી દઉં. પંજાબ રાજ્ય છે આ અને અહીંયા પાકિસ્તાન છે આ બાજુ. ઓકે, અને આ પઠાનકોટ છે એની બોર્ડર અડે છે પાકિસ્તાનને, બરાબર. જેમ ગુરદાસપુરની અડે છે એમ પઠાનકોટની પણ અડે છે. તો અહીંયા પણ આતંકવાદીઓ છે બોર્ડર ક્રોસ કરી અને આતંકવાદી હુમલો કરેલો હતો. તો એ થયેલું હતું 2016માં અને એક નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી છે આપણી ભારતની, તો એણે એક રિપોર્ટ પબ્લિશ કરેલો છે 2016 થી 17 ની અંદર છે પંજાબમાં છે આરએસએસ, ભાજપ અને શિવસેના એના 6 નેતાઓ છે એને આતંકવાદી હુમલો કરીને મારવામાં આવેલા હતા. તો આ એક નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીનો એક રિપોર્ટ છે. ઓકે, બાકી વિડીયો આજનો સમાપ્ત કરશું. આપણા કરંટ અફેરની જો તમારે પીડીએફ લેવી હોય તો છેલ્લા 12 મહિનાના કરંટ અફેરની પીડીએફ તમે પરચેસ કરી શકો છો. 199 રૂપિયામાં તમને છેલ્લા 12 મહિનાની કરંટ અફેરની પીડીએફ મળી જશે. લિંક આની વેબસાઇટમાં મળી જશે. સ્ટાર એજ્યુકેશન બાય hardik.com વેબસાઇટ વિઝિટ કરો અથવા તો ડિસ્ક્રિપ્શનની અંદર પણ આની લિંક મળી જશે. તો જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર 2021 સુધીના કરંટ અફેરની પીડીએફ મળશે. છેલ્લા 1 વર્ષના કરંટ અફેર છે આની અંદર કવર કરેલા હશે. તો આ પીડીએફ લેવી હોય તો તમે ડિસ્ક્રિપ્શનની પણ વિઝિટ કરી શકો છો, તો આપણી ડાયરેક્ટલી વેબસાઇટ વિઝિટ કરો અથવા આપણો WhatsApp હેલ્પલાઇન નંબર છે એમાંથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો. બાકી
પીડીએફ સબસ્ક્રિપ્શન લેવું હોય, જેટલા પણ કરંટ અફેર આપણા હવે પછીના રિલીઝ થાય છે પીડીએફ, તો એ બધી જ તમારા ઈમેલ આઈડીમાં ઓટોમેટિકલી આવતી રહે. એ માટે તમારે પીડીએફ સબસ્ક્રિપ્શન લેવું હોય તો 3 મહિનાનું, 6 મહિનાનું, 12 મહિનાનું અથવા તો 24 મહિનાનું તમને જે પણ પ્લાન અનુકૂળ આવે તમે લઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં પીડીએફ સબસ્ક્રિપ્શનની પણ લિંક મળી જશે. તો વિડીયો સમાપ્ત કરશું, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.